એવરીવન, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ પર વિથ લક્ષ્મણ. અહીંયા હું તમારી માટે સોલિડવર્ક્સ અને ઓટોકેડના બેઝિક પાર્ટ્સની પ્રેક્ટિસના વિડીયો અપલોડ કરતો રહીશ, જે તમે તમારી પ્રેક્ટિસ માટે યુઝ કરી શકો છો. તો ચલો શરૂ કરીએ આપનો વિડીયો. આજના આપણા વિડીયોમાં આપણે બિગિનર્સ લેવલના પાર્ટથી શરૂઆત કરીશું. તમે તમારી સ્ક્રીન પર જોઈ શકો છો આજનો આપણો પાર્ટ કેવો દેખાશે બનાવ્યા પછી, અને આ રહી એની 2D ડ્રોઈંગ. બનાવવા માટે સૌથી પહેલાં આપણે સૌથી ઇઝીએસ્ટ વે આ પાર્ટને બનાવવાનું જોવાનું રહેશે. જે મારા મત પ્રમાણે નીચેનો આપણે પહેલાં સ્ક્વેર બ્લોક બનાવીશું, એના પછી આનો ઉપરનો પાર્ટ બનાવીશું. તો એનું એકવાર ડાયમેન્શન જોઈ લઈએ. 50ની એની વિડ્થ છે, 85 mm એની લેન્થ છે. તો ચલો આપણે આપણા સોલિડવર્ક્સ ઉપર જઈએ. મેં ઓલરેડી ઓપન કરી રાખ્યું છે. તમારે પાર્ટ ઉપર સિલેક્ટ કરવાનું રહેશે. પાર્ટ ઉપર તમે સિલેક્ટ કરો. ઓકે, તમારો વર્ક એરિયા હવે આવો કંઈક દેખાશે. વર્ક એરિયા આના પછી તમારે ટ્રીમાં જવાનું રહેશે. ટ્રીમાં જાઓ અને આવી રીતે ફ્રન્ટ પ્લેન, ટોપ પ્લેન અને રાઇટ પ્લેન દેખાશે. તો ટોપ પ્લેન ઉપર જાઓ, સ્કેચ ઉપર જાઓ, સ્કેચ સિલેક્ટ કરો અને સ્કેચમાં ગયા પછી રાઇટ સાઈડ કોર્નરમાં જાઓ. અહીંયા આગળ તમને સેન્ટર રેક્ટેંગલ દેખાશે. આયરો રેક્ટેંગલનો ઓપ્શન, આયરો તમારો સેન્ટર રેક્ટેંગલ. હવે સેન્ટર રેક્ટેંગલ લઈને સેન્ટરમાંથી રેક્ટેંગલ ક્રિએટ કરી નાખો અને આની ડાયમેન્શન આપી દો. તો આની વિડ્થ છે 50 mmની, આ રહી 50 mmની એની વિડ્થ, 85 mmનું લેન્થ. ઓકે, આપણી ફુલી ડિફાઇન ક્લોઝ જ્યોમેટ્રી બની ગઈ છે. આના પછી આનો ફીચર આપીએ. ફીચર સ્કેચની બાજુમાં જ એનો ફીચર ઓપ્શન છે, એની પર સિલેક્ટ જાઓ અને સિલેક્ટ કરીને એક્સ્ટ્રુડ બોસ બેઝ સિલેક્ટ કરો. જેવું તમે એક્સ્ટ્રુડ બોસ બેઝ સિલેક્ટ કરશો, તમારી 3D ઓબ્જેક્ટનો કેવો વ્યૂ દેખાશે એ તમને દેખાશે. તો આની આપણી રેક્ટેંગલની વિડ્થ છે આપણી 15 mmની, હાઇટ એની 15 mm હાઇટ છે. 15 mm આપો અને ઓકે મારો. તો આપણો પહેલો ફેસ કમ્પ્લીટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો 3D વ્યૂમાં. ઓકે, હવે ફરીથી આપણો નેક્સ્ટ ફેસ બનાવવા માટે જે હું તમને પહેલાં કહું છું કે આપણે રેક્ટેંગલનો ટોપ પ્લેન લઈશું અને એની ઉપર આપણે એક રફ સ્કેચ ડ્રો કરીશું, જે આપણી માટે ઇઝી રહેશે. તો આપણે આનો ડાયમેન્શન જોઈ લઈએ. આની 15 mmથી ત્રણેય બાજુની એની ગેપ છે. અહીંયાથી 15 mm છે, અહીંયાથી બી 15 mm છે અને વર્ટિકલી બી 15 mm છે. તો ચલો બનાવી લઈએ એક રફ સ્કેચ. ટોપ પ્લેન સિલેક્ટ કરો રેક્ટેંગલનું. ટોપ પ્લેન સિલેક્ટ કર્યા પછી એક રફ ડ્રોઈંગ આપણે બનાવી દઈએ. આમાં કોઈ ડાયમેન્શન આપવાની જરૂર નહીં રહે. તો લાઈન આડી ટેડી હોય એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સિમ્પલી તમે તમારી રીતે ફટાફટ રફ ડ્રોઈંગ બનાવી દો અને આને ક્લોઝ જ્યોમેટ્રીમાં કન્વર્ટ એન્ટિટીઝ હું ટ્રીમ કરી નાખીશ એક્સ્ટ્રા લાઇન્સ. ઓકે, ચલો આપણી ક્લોઝ જ્યોમેટ્રી તૈયાર થઈ ગઈ છે. હવે આને આ હજુ બી અંડર ડિફાઇન જ્યોમેટ્રી છે. આના આપણે એકવાર ડાયમેન્શન આપવું પડશે. આ રહ્યો આપણો ડાયમેન્શન. હોરિઝોન્ટલ લાઇન રહેશે 15 mm. ત્રણેય બાજુથી આનું ડાયમેન્શન એકચ્યુઅલી 15 mm જ છે. કે 15 mm. આપણી ક્લોઝ જ્યોમેટ્રી તૈયાર થઈ ગઈ છે. હવે આપણને આની હાઇટનું ડાયમેન્શન આપવાનું છે. ફીચર્સમાં જાઓ, એક્સ્ટ્રુડ બોસ બેઝમાં જાઓ, કે આને આની હાઇટ જોઈ લઈએ શું છે. ઓવરઓલ જ્યોમેટ્રીની હાઇટ છે 45 mm. 45 mm માંથી રેક્ટેંગલ જે નીચેનું છે એની 15 mm છે. તો 45 - 15 કરીશું તો 30 mmની એની હાઇટ બનશે. ઓકે, તો આવી રીતે 30 mmની હાઇટ આપી દો અને આપણો ઓબ્જેક્ટ તૈયાર. ઓકે, આપણે આપણો પહેલો ઓબ્જેક્ટ તૈયાર કરી દીધો છે, જે આવો કંઈક દેખાશે. ઓકે, તો હવે આપણે મળીશું આપણા નેક્સ્ટ વિડીયોમાં. થેન્ક યુ ફોર વોચિંગ.